કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે તમારું હાર્દિક સરના ક્લાસ એડિશન્સ બાયોલોજીમાં. મિત્રો, આજથી આપણે ધોરણ 11 સાયન્સ એમાં ચેપ્ટર 8 કોષ જીવનનો એકમ આ ચેપ્ટર વિશે અભ્યાસ કરવાના છીએ. તો ચેપ્ટરની શરૂઆતમાં આપણે સમજી લઈએ છીએ સિમ્પલ ટોપિક એની પ્રસ્તાવના. બરાબર મિત્રો, આપણે જાણીએ છીએ એ મુજબ પૃથ્વી ઉપર મુખ્યત્વે 2 ઘટકો અસ્તિત્વ ધરાવે છે. જો એ 2 ઘટકોની વાત કરીએ તો એમાંના એક ઘટકને આપણે કહી શકીએ છીએ સજીવ અને બીજા ઘટકને કહી શકીએ છીએ નિર્જીવ. બરાબર, ચલો મિત્રો, આપણને ખબર છે કે ભાઈ સજીવ એટલે શું અને નિર્જીવ એટલે શું. અહીંયા લખેલું જ છે ને, સજીવ માટે જીવ સ. બરાબર, મતલબ જે ઘટકમાં જીવ હોય એને આપણે શું કહી શકીએ છીએ? સજીવ. અથવા તો બુક પ્રમાણે જઈએ તો જો ઘટક જીવંત હોય તો તેને શું કહી શકીએ છીએ? સજીવ કહી શકીએ છીએ. બરાબર, એ જ રીતે જો વાત કરીએ નિર્જીવ તો સિમ્પલ, જેમાં જીવ ન હોય, મતલબ જે ઘટક જીવંત ન હોય એને આપણે શું કહી શકીએ છીએ? નિર્જીવ કહી શકીએ છીએ. બરાબર, એ બાજુમાં તમને સજીવોના થોડા ઉદાહરણ આપેલા છે. અહીં એક મશરૂમ એટલે ફૂગ છે, મત્સ્ય છે, અહીંયા કીટક એટલે કે મધમાખી છે, પુષ્પો એટલે કે વનસ્પતિ આપેલી છે, અહીંયા તમને અળસિયું આપેલું છે એટલે કે નુપૂરક સમુદાયનું એક પ્રાણી છે, અહીંયા બતક છે, પક્ષી આપેલું છે, અહીંયા બેક્ટેરિયા આપ્યા છે એટલે રોગકારક ઘટકો આપેલા છે. બરાબર, આ બધાને તમે શું કહી શકો છો? સજીવ કહી શકો છો. એ જ રીતે વાત કરીએ તો નિર્જીવ ઘટકોની, એની અંદર આવી ગયો છે સૂર્ય એટલે સૂર્યપ્રકાશ છે, અહીંયા પથ્થર છે. બરાબર, અહીંયા પાણી આપેલું છે, વાદળમાંથી વરસતો વરસાદ બતાવેલો છે, અને જમીનનો ભાગ, અને અહીંયા ખૂણામાં બતાવેલું છે ઓક્સિજન એટલે કે હવા, વાયુ. બરાબર, આ બધા ઘટકો કેવા કહી શકીએ છીએ? નિર્જીવ કહી શકીએ છીએ. બરાબર, તો મિત્રો પ્રશ્ન એ છે કે અહીં આવેલા સજીવ ઘટક એટલે કે જીવંત હોવા પાછળનું કંઈક તો કારણ હોવું જોઈએ ને. આ બંનેમાં એવો તો કયો ઘટક આમાં છે અને આમાં એવો કયો ઘટક નથી કે આ સજીવ બની ગયું અને આ નિર્જીવ બની ગયું? તો મિત્રો એ દરેક પ્રશ્નનો એક જ જવાબ છે કે અહીંયા આવેલા સજીવ જીવંત હોવા પાછળનું આધારભૂત મુખ્ય કારણ કેવું હોય તો એ કહી શકો છો કોષ. મતલબ જીવંત ઘટકો કોષ ધરાવે છે એટલે જીવંત કીધા છે, જ્યારે અહીંયા આવેલા નિર્જીવ ઘટકો કોષ ધરાવતા નથી એટલે એમને કેવા કીધેલા છે? નિર્જીવ કીધેલા છે. બરાબર, હવે આ ચેપ્ટરની અંદર મિત્રો ઘણા બધા પ્રશ્નો થવાના છે અહીંયા તમને. બરાબર, આપણે શું શું સમજવાના છે એના વિશે તો યાદ રાખો. ચેપ્ટરમાં આપણે સમજવાના છીએ પહેલાં તો કોષ એટલે શું. બરાબર, કોષની શોધ ક્યાં થઈ, ક્યારે થઈ, કોણે કરી, એ બધું છે. ત્યારબાદ કોષના કાર્યો શું છે એ પણ આપણે સમજવાના છે, અને કોષની રચના કેવા પ્રકારની છે એ પણ સમજવાના છે. આટલું ધીમે ધીમે સ્ટાર્ટ કરશું એટલે આપણું ચેપ્ટર સરસ મજાનું આવડી જશે. ચલો મિત્રો, તો ચેપ્ટરની પહેલી થિયરી પર જઈએ છીએ. પોઈન્ટનું નામ આપેલું છે 8.1, ટોપિક છે કોષ. બરાબર, આ ટોપિકની અંદર આપણે હાલ ખાલી કોષની શોધની સામાન્ય ચર્ચા કરવાના છીએ. તો મિત્રો કોષની વ્યાખ્યા તમે નીચલા ધોરણમાં ભણેલા છો. એ જ રીતે સજીવના રચનાત્મક અને ક્રિયાત્મક એકમને, મતલબ સજીવ શરીરની રચના કરવી હોય તો એ કોષની જરૂર પડે, અને રચના થયા બાદ અંદર વિવિધ પ્રકારની જે ક્રિયાઓ છે એ ક્રિયાઓનું સ્થાન પૂરું પાડવું. બરાબર, એ ક્રિયાઓ જ્યાં થશે એ પણ કઈ જગ્યા કહી શકીએ છીએ? કોષ. બરાબર, ચલો મિત્રો, જો આ કોષની વાત કરીએ તો કોષની શોધ કયા વૈજ્ઞાનિકે કરી છે? રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે કરી છે. અને કયા વર્ષમાં કરી છે? ઈસવીસન પૂર્વે 1665માં વર્ષમાં કરી છે. બરાબર, તો મિત્રો આપણે આ સમજીએ કે આ કોષની શોધ કઈ રીતે થઈ અને એનું નામ કોષ કઈ રીતે પડ્યું. તો મિત્રો જે વૈજ્ઞાનિક હતા એ વૈજ્ઞાનિકે અભ્યાસ માટે વનસ્પતિનો ઉપયોગ કર્યો, અને એ વનસ્પતિનું નામ કહી શકો ઓક અથવા તો કોર્ક, બંને નામ સેમ છે. બરાબર, તો પહેલો નંબર કે ભાઈ અભ્યાસ માટે એમને શાનો ઉપયોગ કર્યો છે તો કે ઓક અથવા તો કોક નામની વનસ્પતિનો. ચલો, ત્યારબાદ એ વૈજ્ઞાનિકે એ વનસ્પતિની જે છાલ છે એ છાલમાંથી પાતળી ચીરી શું કરી? બહાર કાઢી. આ દેખાય છે તે. બરાબર, આ પાતળી ચીરીમાંથી ચોક્કસ સેમ્પલનો એમને શામાં અભ્યાસ કરવાનો પ્રયત્ન કર્યો? સૂક્ષ્મદર્શક યંત્ર. એ વખતે જે સૂક્ષ્મદર્શક યંત્ર વપરાયું એ હતું કમ્પાઉન્ડ માઇક્રોસ્કોપ. બરાબર, જે તે સેમ્પલને એમે આવી રીતે શું કર્યું હશે તો કે સ્લાઇડ ઉપર સ્થાપિત કર્યું હશે, એના ઉપર કવર સ્લીપ ઢાંકી હશે, અને ત્યારબાદ એને માઇક્રોસ્કોપની અંદર અવલોકન કર્યું.
અવલોકન કર્યા બાદ કંઈક એમને આવી રચના નજરે પડી. તમે જોઈ શકો છો આ રચના તમને કેવી લાગે છે? તો કે મધમાખીના મધપૂડાના ખાના જેવી રચના દેખાય છે. આપણે દેખાય છે ને તમને? જો અંડાના અંદર ખાના દેખાય, જાણે મધમાખીનો મધપૂડો હોય. બરાબર. આ ખાના કેવા હોય? તો એ વૈજ્ઞાનિકને એ વખત કેવા લાગ્યા? તો કે ખાલી. ખાલી મતલબ એ શું ધરાવતા હતા? અવકાશ ધરાવતા હતા. બરાબર. ખાલી એટલે કે હોલો, અવકાશ એટલે કહેવાય સ્પેસ. મતલબ ખાલી અવકાશને અંગ્રેજીમાં કહેવાય છે હોલો સ્પેસ. અને આ હોલો સ્પેસને જો અંગ્રેજીમાં બોલવું હોય તો એને કહેવાય છે સેલ્યુલા. અને સેલ્યુલા એ ઇંગ્લિશ હોલો સ્પેસનો લેટિન વર્ડ છે. બરાબર. અને આ સેલ્યુલાનું શોર્ટ ફોર્મ નવું આવ્યું, એને કહેવાય છે સેલ એટલે કે કોષ, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. મિત્રો, આમ વૈજ્ઞાનિકો દ્વારા કોષની શોધ થઈ. બરાબર. આભાર.